હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બનાવીશું લગ્ન પ્રસંગમાં બને એવું બટાકા વટાણાનું શાક। તો એ માટે મેં અહીંયા 2 બટાકા લીધા છે, એને આ રીતે આપણે થોડા મોટા કટ કરી લીધા છે। 1 વાટકી વટાણા લીધા છે, અડધો પ્યાજનો લીધી છે એટલે ડુંગળી અડધી લીધી છે, 1 ટામેટું લીધી છે અને બીજા આપણા મસાલા છે। તો શરૂ કરીએ। तो शाक बनावा में अहिया कुकर में આપણે શાક બનાવીશું એટલે કુકરમાં મેં 2 થી 2.5 ચમચી જેટલું મેં તેલ લીધું છે। તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ એડ કરીશું। અડધી ચમચી જેટલી રાઈ લીધી છે ને અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું। રાઈ જીરું આપણે થોડું તતડે એટલે આપણે એમાં 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું। હવે એમાં લીમડાના પાન એડ કરીશું। હવે મેં અહીંયા 1 મરચાંના રીતે ટુકડા કર્યા છે અને 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને છીણી લીધું છે, એ આપણે એડ કરી દઈશું। હવે એમાં આપણે આજે અડધી ડુંગળી લીધી છે એને પણ આપણે એડ કરી દઈશું। ડુંગળીને આપણે 1 મિનિટ સાંતળી લઈશું। તો આપણે ડુંગળી સંતળાઈ ગઈ છે, હવે આપણે એમાં ટામેટું એડ કરી દઈશું। ટામેટાને પણ આપણે અડધી મિનિટ જેવું સાતળી લઈશું। તો 1 મિનિટમાં જ આપણા ટામેટા તમે જોઈ શકો છો સોફ્ટ થઈ ગયા છે। હવે એમાં આપણે વટાણા અને બટાકા એડ કરી દઈશું। એક વાટકી જેટલા વટાણા લીધા છે અને 2 બટાકા લીધા છે। હવે એને પણ આપણે સાતળી લઈશું। તમે આ રીતે થોડીવાર તેલમાં બટાકા અને વટાણા એ બધું સાતળશો એટલે એનો ટેસ્ટ આપણો સરસ આવશે શાકનો। 1 મિનિટ આને પણ આપણે તેલમાં કૂક થવા દઈશું। હવે આપણે શાકમાં મસાલા કરીશું। તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું અને તીખાશ પ્રમાણે આપણે લાલ મરચું પાવડર એડ કરીશું। તો અડધી ચમચી મેં લીધો છે અને 1 ચમચી જેટલું દાણા જીરું પાવડર એડ કરીશું। આમાં દાણા જીરું પાવડર થોડું વધારે એડ કરવાનું। હવે આપણે મિક્સ કરી લઈશું। હવે એમાં આપણે કલર માટે કાશ્મીરી લાલ મરચું પાવડર થોડું એડ કરીશું। તો એ પણ આપણે અડધી ચમચી એડ કરી દઈશું અને 1 ટુકડો આપણે ગોળ લીધો છે મેં, દેશી ગોળ, એ આપણે 1 ટુકડો એડ કરીશું। ગોળના લીધે થોડું ગળપણ અને ખટાશ બેલેન્સ થશે। ફરી પાછું મિક્સ કરી લઈશું। આને પણ આપણે થોડી વાર હજી સાતળી લઈશું। મસાલો થોડો સંતળાય પછી આપણે પાણી એડ કરીશું। તો થોડો મસાલો સંતળાય છે, હવે એમાં આપણે આ જે સિક્રેટ સામગ્રી છે, આ રસોઈયા વાપરતા જ હોય છે, તો આ બેસન છે, તો અડધી ચમચી બેસનને એડ કરીશું એટલે આપણો રસો ઘટ થશે। હવે એને પણ આપણે 1 મિનિટ બેસનને પણ થોડું ચડવા દઈશું। તો હવે આપણે પાણી એડ કરીશું। તો મેં હાલ 1 કપ જેટલું પાણી એડ કરીશું। આપણે હજી થોડું પાણી એડ કરીશું। તો 1.25 કપ જેટલું પાણી એડ કરીશું।
તમારે રસો જે રીતનો જોતો હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. હવે આપણે ઢાંકણ બંધ કરી અને 4 વિસલ થવા દઈશું. તો આપણું કુકર હવે ઠંડુ થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો સરસ આપણો રસો પણ ઘટ થઈ ગયો છે. હવે એમાં આપણે ગરમ મસાલો એડ કરીશું. તો અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને આપણે થોડા દાણા પણ એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. એકદમ લગ્ન પ્રસંગમાં બને એવું આપણું વટાણા બટાકાનું શાક તૈયાર છે. તમે આ રીતે તમે બનાવશો તો આ શાક એટલું જ જેવું રસોઈયા બનાવે એવું જ આપણું શાક તૈયાર થાય છે. અને રસો પણ તમે જોઈ શકો છો સરસ ઘટ થઈ ગયો છે. તો તમે આ રીતે જરૂર ટ્રાય કરજો. જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા અવનવા વિડીયો સાથે. ધન્યવાદ.